નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કૃદંતના વિશે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ। કૃદંત ધોરણ 9 અને ધોરણ 10માં બંનેમાં એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે અને કૃદંત શું છે તેની વ્યાખ્યાથી લઈને આપણે ધોરણ 10માં કેટલા કૃદંતો છે અને તેના પ્રકારો છે તેની માહિતી આપણે મેળવવાના છે। તો સૌથી પહેલાં કૃદંત એટલે શું? તો સંસ્કૃતમાં એની વ્યાખ્યા છે કૃતઃ અંતે યસ્ય સહ ઇતિ કૃદંતઃ। કૃતઃ અંતે યસ્ય સહ ઇતિ કૃદંતઃ। કૃત શબ્દ છે, અંતે એટલે છેલ્લે, યસ્ય એટલે જેના, સહ એટલે તે, એટલે એનું ગુજરાતી શું થશે કે કૃત પ્રત્યયો જેના અંતમાં લાગેલા હોય તેને કૃદંત કહેવાય છે। કૃત પ્રત્યય છે એટલે એમાંથી મહત્ત્વનો આપણે ત પ્રત્યય જે દેખાય છે તે આપણે જોવાનો છે। તમે જોઈ શકો છો કે દરેક કૃદંતના અંતે ત પ્રત્યય છુપાયેલો હોય છે। તો કૃદંતની વ્યાખ્યા થઈ। આપણે જોઈએ કે કૃદંત શા માટે આપણે વાપરીએ છીએ। તો એક ધાતુ છે અગચ્છત। હવે અગચ્છત ધાતુ છે તેને જ આપણે કૃદંતમાં ફેરવીએ છીએ ગતવાન। તો તમે જોઈ શકો છો કે એક જ ધાતુ પરથી આપણે અલગ અલગ પ્રકારના ક્રિયાપદો તૈયાર કરીએ છીએ। તેવી જ રીતના ક્રિયાપદોની સાથે એના પ્રકારના જે નવા અર્થો પણ તૈયાર કરીએ છીએ તે છે કૃદંત। એટલે ધાતુ પરથી ક્રિયાપદો તૈયાર થાય છે, જ્યારે કૃદંત પરથી ક્રિયાપદ તૈયાર થાય છે, વિશેષણ તૈયાર થાય છે અને ક્રિયા વિશેષણ પણ તૈયાર થાય છે। તો કૃદંતના પ્રકારો કેટલા છે તો આપણે જરા માહિતગાર થઈએ એના પ્રકારો વિશે પણ। કર્તરીભૂત કૃદંત, કર્મણીભૂત કૃદંત, હેત્વર્થ કૃદંત, સંબંધકભૂત કૃદંત અને વિધ્યર્થ કૃદંત। આમ કુલ 5 કૃદંતોનો આપણે અભ્યાસ કરવાનો હોય છે। 10મા ધોરણના બોર્ડમાં કેવી રીતના પ્રશ્ન પૂછાય છે તે પણ જોઈ લઈએ। રેખાંકિત પદસ્ય કૃદંત પ્રકારઃ કિમ ઇતિ લિખઃ। એટલે કે જેના નીચે રેખા દોરેલી છે તે કૃદંત તમારે શોધીને લખવાનો હોય છે। જાણે કે બદ્ધ છે તો આ કૃદંત કયો છે? કર્મણીભૂત કૃદંત છે। એટલે તમારે એનો જવાબ લખીને 1 માર્ક સીધો મેળવી લેવાનો રહેશે। તો આપણે ચલો આજે આપણા ધોરણ 10માં જે 2 મહત્ત્વના કૃદંતો છે તેનો અભ્યાસ કરીએ। તો સૌથી પહેલો કૃદંત છે કર્તરીભૂત કૃદંત। આ કૃદંતનો ઉપયોગ કર્તરી વાક્ય રચનામાં ક્રિયાપદ તરીકે કરવામાં આવે છે। આ કૃદંતના મૂળ પ્રત્યય 3 છે, વાન, વતિ અને તવત। આ 3 યાદ રાખો। વાન, વતિ અને તવટ એટલે શું? તો વાન એ પુલ્લિંગ માટે છે, વતિ એ સ્ત્રીલિંગ માટે વપરાય છે અને વત એ નપુંસકલિંગ માટે વપરાય છે। એટલે ક્રિયાપદો એટલે કર્તા જે છે તે પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગમાં હોય છે, તેથી તેના 3 પ્રકાર પડે છે। જાણે કે પુલ્લિંગમાં વાન આવે તો ગતવાન, પઠિતવાન, રચિતવાન અને લિખિતવાન। આમ રૂપો બનશે। કોના પરથી બનશે ભાઈ? ધાતુ પરથી આ કૃદંત તૈયાર થાય છે। તેવી જ રીતના સ્ત્રીલિંગમાં વતિ આવશે તો ગતવતી, પઠિતવતી, રચિતવતી અને લિખિતવતી। તો આ થઈ ગયા સ્ત્રીલિંગના, પણ કોના? કર્તરીભૂત કૃદંતના। હવે જોઈએ આપણે નપુંસકલિંગમાં। નપુંસકલિંગમાં મૂળ પ્રત્યય કયો છે? વત। તો ગતવત, પઠિતવત, રચિતવત અને લિખિતવત। હવે પરીક્ષામાં પૂછાય અને એનો જવાબ કેવી રીતના લખવાનો છે તે પણ જોઈએ। 3 ઉદાહરણો આપ્યા છે, તેમાંથી એક જોઈએ। બાલઃ સંસ્કૃતમ પઠિતવાન। તો પઠિતવાન છે એટલે તમારે ત્યાં સીધું કર્તરીભૂત કૃદંત લખવાનું રહેશે। ત્યાં તમારે પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ દર્શાવવાનું રહેતું નથી, એ ખાસ ધ્યાન રાખજો। ત્યારબાદ આપણે બીજો જે પ્રકાર છે તેનો અભ્યાસ કરીએ। કર્મણીભૂત કૃદંત। આ કૃદંતનો ઉપયોગ કર્મણી વાક્ય રચનામાં ક્રિયાપદ તરીકે કરવામાં આવે છે, તેમજ ક્યારેક વિશેષણ તરીકે પણ કરવામાં આવે છે। આ કૃદંતનો મુખ્ય પ્રત્યય ત છે અને આ પણ પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગમાં અલગ અલગ રૂપો તના થાય છે, એ પણ આપણે ધ્યાનમાં રાખવાનું છે। અને તેના વચન પ્રમાણે, વચન એટલે તમે સમજો છો એકવચન, દ્વિવચન અને બહુવચન, આ 3માં પણ આ પ્રત્યય છે તે બદલાય છે। હવે આપણે આને ધાતુ પર રૂપો બનાવીએ। જાણે કે રામઃ ગતઃ। હવે આમાં મૂળ પ્રત્યય છે ત, જ્યારે પુલ્લિંગમાં આવશે ત્યારે વિસર્ગ લગાવવાનો છે તઃ।
એટલે ગતઃ. રામો ગતો. હવે રામો એટલે આમાં બે દ્વિવચનમાં છે, એટલે તેથી તમે જુઓ ગતો થઈ ગયું, અને રામાહા થયું, ને ગતાહા. અને રામાહા એટલે કે બહુવચનમાં થઈ ગયું, અને તેનું ક્રિયાપદ ગતાહા થઈ ગયું. એટલે પુલ્લિંગમાં આવે તો વિસર્ગ આપણે સમજવાનું છે ગતઃ, એટલું ખાસ યાદ રાખવાનું છે, વચન પણ સાથે. સ્ત્રીલિંગમાં સીતા ગતા, આમાં આ કારાન છે. સીતે ગતે એ કારાન થયું, અને સીતાહા ગતાહા તો બહુવચનમાં થઈ ગયું. એટલે મૂળ એક વચન જ મોટા ભાગે પૂછાય છે, એટલે એ વસ્તુ યાદ રાખવાનું કે આ યાદ રાખવાનું છે. નપુંસકલિંગમાં તની સાથે મ પ્રત્યય જોડાયેલો છે, એટલે વનમ ગતમ, વને ગતે, અને વનાની ગતાની. તો આ થઈ ગયું નપુંસકલિંગમાં. તો પુલ્લિંગમાં વિસર્ગ ગતઃ, સ્ત્રીલિંગમાં આકારાન એટલે ગતા, અને નપુંસકલિંગમાં તમ એટલે મ પ્રત્યય જોડાયેલો છે. ઉદાહરણો જોઈએ. જાલેન બદ્ધ પ્રત્યુત્પન્નમતિ અપસારિત. હવે આમાં બદ્ધ એ ક્રુદંત છે. હવે આમાં તહ છે. હવે તહ કયો ક્રુદંત આવશે? તમારો આવશે જવાબ કર્મણી ભૂત ક્રુદંત. હવે કેવી રીતના બન્યું છે તે તમારે મને જણાવવાનું છે. બાકીના બધા તમે જોઈ શકો છો કે અભિભૂત તે કયો ક્રુદંત થશે? કર્મણી ભૂત ક્રુદંત. આગત એ પણ થશે કર્મણી ભૂત ક્રુદંત, અને વ્યાપાદિત એ પણ થશે કર્મણી ભૂત ક્રુદંત. પરંતુ તમારે જવાબ લખીને મોકલવાનું છે કે બદ્ધમાં ધજાનો ધ તલવાનો ત ક્યાં છે, કેવી રીતના અહીં બદલાયું છે તે તમારે શોધીને મને મોકલવાનું છે.